બધા, હું મીરા આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું। તો હું તમારા માટે આજે લઈને આવી છું નવો નાસ્તો આલુ ભુજિયા સેવની રેસીપી જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે। તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો। તો ચાલો બનાવી લઈએ ફટાફટ આલુ ભુજિયા સેવ। સેવ બનાવવા માટે અહીંયા 4 બટેકા આપણે બાફીને છાલ ઉતારીને લઈ લીધેલા છે। મીડિયમ સાઈઝના બટેકા લેવાના છે, તમે જોઈ શકો છો આ રીતે છાલ ઉતારીને લઈ લેવાના છે। હવે આપણે એક ડીશ લઈ લેવાની છે, તેમાં ખમણી લઈને આને આપણે ખમણી નાખવાના છે બટેકાને। તો આ રીતે બધા જ બટેકાને આપણે ખમણી નાખીશું જેથી મોટો ભાગ ન રહે, એનું વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। સેવ બનાવવાની છે તે માટે। તો આ રીતે જોઈ શકો છો અહીંયા બધા જ બટેકા આપણા ખમણાઈને તૈયાર થઈ ગયા છે। તો હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ। આ રીતે બધા જ બટેકા ખમણી નાખવાના છે। હવે આપણે આનો લોટ બાંધવા માટે એક બાઉલ લઈ લઈશું, તેમાં આપણે ચણાનો લોટ એડ કરવાનો છે। અહીંયા 2 વાટકો ચણાનો લોટ, 1 વાટકો અહીંયા એડ કરીશું આપણે ચોખાનો લોટ, 2 વાટકો ચણાનો લોટ, 1 વાટકો ચોખાનો લોટ અને હવે આપણે મસાલા એડ કરી દઈશું। તો 1.5 ચમચી અહીંયા લાલ મરચું પાવડર, તીખું વધુ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો। 1/2 ચમચી હલ્દી પાવડર, હળદર પાવડર આવે છે તે, 2 ચમચી અહીંયા ધાણા જીરું પાવડર, 1 થી 1.5 ચમચી આમચૂર્ણ પાવડર, 1 ચમચી ગરમ મસાલો, 1.5 ચમચી ચાટ મસાલો, 1 ચમચી મરી પાવડર ક્રેશ કરીને લીધેલો છે। મીઠું સ્વાદ પ્રમાણે તમે વધુ ઓછું મીઠું એડ કરી શકો છો। હું અહીં 1 ચમચી એડ કરી રહી છું અને બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું। મિક્સ થઈ જાય એટલે આપણે જે બટેકાને ક્રશ કરીને જે આપણે ખમણીને લીધેલા છે તે એડ કરી દેવાના છે અને હવે આનો આપણે લોટ બાંધી દેવાનો છે। તો બધા જ બટેકામાં એડ કરી દઈશું અને આનો આપણે મિક્સ કરીને લોટ બાંધી દઈશું। તો આ લોટમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, આ બટેકાને મદદથી જ આપણે આનો લોટ જોઈ શકો છો તૈયાર કરી લેવાનો છે। તો અહીંયા મેં લોટ બાંધીને તૈયાર કરી લીધેલો છે। તો હવે આનું આપણે મોણ દઈ દઈએ। તો મોણ દેવા માટે અહીંયા આપણે 2 ચમચી એટલે કે 1 પાવડો અહીંયા તેલ લઈ લીધેલું છે અને આ રીતે આપણે હવે આને મસળી લઈશું લોટને। તો આ રીતે લોટમાં તેલ છે તેને મિક્સ કરી દઈશું અને આપણે હવે મસળી લઈશું। તો આ રીતે 1 થી 2 મિનિટ આપણે મસળી લઈશું ને આપણો લોટ હવે તૈયાર થઈ ગયો છે। તો આ રીતે હવે લોટને આપણે લાંબા આ રીતે મશીનમાં એટલે કે સંચામાં પાડવાની છે આપણે સેવ। તો આ રીતે આપણે લાંબો લોટને તૈયાર કરી લઈશું। આ રીતે આપણે 2 થી 3 આ રીતે તૈયાર કરી લઈશું લોટને। હવે આપણે આ રીતે સંચો લઈ લેવાનો છે, આને તમે મશીન પણ કહી શકો। તો આ રીતે હવે આને આપણે સંચાને આપણે ફરતી બાજુ જે અંદરની સાઈડ આવે છે ત્યાં આ રીતે આપણે તેલ લગાવી દેવાનું છે। ઉપર નીચે અંદર આખી સાઈડમાં આપણે અંદર તેલ લગાવી દઈશું। આ રીતે તેલ લગાવી દઈશું સંચામાં અને જે આ ખમણી આવે છે તેમાં પણ આ રીતે આપણે તેલ લગાવી દઈશું। અને આ જે ખમણી છે તે મીડિયમ સાઇઝના સેવની આવે છે, પતલી પણ નહીં જાડી પણ નહીં, તે લઈ લેવાની છે મીડિયમ સાઇઝની। તો આ રીતે હવે તેલ લગાવી દઈશું અને હવે આપણે સંચામાં આપણે જે લોટ છે તે આપણે ભરી દઈશું। તો હવે આ સંચામાં આપણે આ રીતે આપણે ચકરી સરખી એડ કરી દઈશું। આ રીતે એડ કરી દેવાની છે અને હવે આપણે જે આ લોટ તૈયાર કરેલો છે તેને આપણે ભરી દઈશું। તો આ રીતે આખા સંચામાં આ રીતે આપણે લોટ આખો સંચો ભરાઈ જાય તે રીતે આપણે આમાં એડ કરી દઈશું જેથી એક જ વારમાં તમે ઘણી બધી સેવ પાડી શકો। તો આ રીતે એડ કરી દઈશું અને હવે મશીનને એટલે કે સંચાને આપણે હવે બંધ કરી દઈશું। તો આ રીતે આપણે ઉપર મૂકીને આ રીતે ગોળ ફેરવીને આટા આવે છે તેને આ રીતે બંધ કરી દેવાના છે। આ રીતે ગોળ ફેરવીને આપણે બંધ કરી દઈશું। તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે, ગરમ થઈ ગયું છે। હવે આને આપણે પાડી દઈએ। તો આ રીતે સંચાને આ રીતે ગોળ ફેરવતું જવાનું છે અને આ રીતે આપણે તેલમાં પાડતું જવાનું છે। તો આ રીતે આપણે તેલમાં પાડી દઈશું અને થોડી વાર થાય પડાઈ જાય એટલે આ રીતે ઉપરથી ઊંધો ફેરવીને આપણે મૂકી દઈશું। થોડી વાર માટે આને રહેવા દઈશું અને ઉપર આપણી સેવ આવી જાય અને તેલ નીચે વયું જાય એટલે આપણે આને પલટાવી દઈશું। આ રીતે ઝારાની મદદથી પલટાવી દઈશું। પાછું આપણે બીજી સાઈડ તળાવા દઈશું થોડી વાર માટે, પાછું આપણે પલટાવી લઈશું અને આથી આ રીતે 2 થી 3 વાર પલટાવીને આપણે ક્રિસ્પી આપણી સેવ થાય બ્રાઉન કલરની એટલે આપણે આને કાઢી લઈશું। થોડી બ્રાઉન કલરની કરવાની છે, વધારે નથી કરવાની, જેથી આપણી ક્રિસ્પી સરસ મજાની સેવ આપણી તૈયાર થાય। તો આ રીતે પાછી આપણે પલટાવી દઈશું અને થોડી વાર માટે તળાવવા દઈશું।
તો જોઈ શકો છો આપણી સરસ મજાની ક્રિસ્પી એવી સેવ તૈયાર છે। તો આ જ રીતે આપણે બધી જ સેવ છે તેને તેલમાંથી આ રીતે નિતારી લઈશું અને આપણે તૈયાર કરી લઈશું। તો આ જ રીતે જોઈ શકો છો સરસ મજાની સેવ તૈયાર થઈ ગઈ છે। તો આ જ રીતે હવે આપણે બીજી બધી જ જે લોટ છે તેનો આ રીતે આપણે મશીનમાં ભરીને સંચામાં ભરીને આપણે સેવ પાડીને તૈયાર કરી લઈશું અને તળી લઈશું। તો આ જ રીતે આપણે બધી જ સેવ તળી લઈશું। જોઈ શકો છો અહીંયા બધી જ સેવ મેં તળીને તૈયાર કરી લીધેલી છે। હવે આને આપણે મસાલો બનાવી લઈએ ઉપર છાંટવાનો। તો હવે આપણે અહીંયા એક ડીશ લઈ લેવાની છે। તેમાં આપણે એડ કરીશું 1.5 ચમચી ચાટ મસાલો, 1.5 ચમચી અહીંયા આમચૂર્ણ પાવડર અને અડધી ચમચી અહીંયા એડ કરીશું મરી પાવડર, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। તો આ બધી જ વસ્તુને હવે આપણે મિક્સ કરી દઈશું અને આ મસાલો આપણો તૈયાર કરી લઈશું। આ મસાલો એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। તો આપણી સેવ હવે ગરમ છે, થોડી ગરમ હોય એટલે આ રીતે સાવ આપણે ભૂકો કરી નાખીશું સેવનો અને હવે આને આ રીતે ગરમ સેવ હોય ત્યાં જ ઉપર આપણે આને ભભરાવી દઈશું। આ રીતે મસાલો હવે આ બધો જ મસાલો આની ઉપર એડ કરી દઈશું અને હવે આને આપણે મિક્સ કરી દઈશું। આ રીતે ભભરાવી દઈશું ઉપર અને હવે આપણે સેવમાં આ રીતે થોડી ગરમ હોય તે આપણે એડ કરી દઈશું, જેથી સરસ મજાનો આપણો મસાલો છે તે આમાં ભળી જાય। તો સરસ મજાની આ રીતે મિક્સ કરી દઈશું અને આપણી સેવ તૈયાર છે। તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી સેવ આપણી તૈયાર બને છે। તો ટ્રાય કરો। હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જોઈ શકો છો આપણી સેવ ભુજિયા રેસીપી તૈયાર છે। તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે। વાવ, ખૂબ જ ટેસ્ટી એવી આલુ સેવ જેવી આપણી સેવ આલુ ભુજિયા સેવ તૈયાર છે। તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જરૂરથી બાળકોને બનાવીને આપો। તો ફરી મળીએ નવી રેસીપી સાથે। જય સ્વામિનારાયણ।